Second, પરીક્ષાના અડધો કલાક પહેલા વાંચવાનું સંપૂર્ણ બંધ કરી દો. આપણે જો આમાં નપાસ થતા હોઈએ છીએ, આપણે શું હોય છે, ઠેઠ આમ તમે બેન સુધી ચોપડી લઈ જાય. બોલો, 5 મિનિટ બહાર હોય તો બહાર ઊભો ઊભો વાંચે, અંદર બેહતા વાંચે, આમ પાના ફેરવે, જાણે બધાને એમ લાગે કે ભણેશ્રીનો દીકરો કેવો આવ્યો છે. બોલો, એ ડફોડવાનું નિશાની છે. અડધો કલાક પહેલાં ફ્રેશ થવા માટે ડોન્ટ ટચ યોર બુક્સ, કોઈ પણ બુક્સને કે નોટને અડો જ નહીં. અને સેવક તો એવું કહે છે કે પરીક્ષા હોલમાં ચોપડી લઈ જ ના જવાય, કોઈ દિવસ ના લઈ જવાય, પરીક્ષા હોલ સુધી ના લઈ જવાય. ઘેરથી નીકળો ત્યારે ફ્રેશ થઈને નીકળો. આ પ્રેક્ટિસ જ ખોટી છે. ચોપડી લઈને જવાનું, ઠેઠ સુધી વાંચે, ટેન્શન શાનું ટેન્શન, ચોપડી આથો એટલે ટેન્શન આવશે નહીં, ફ્રેશ થઈ જાઓ. તદ્દન ખોટી પ્રેક્ટિસ છે. હવે આખું વર્ક કશું કર્યું નહીં ને હવે એને વાંચવા બેઠો. બોલો, જતા જતા બસમાં જતો હોય ને તો વાંચતો હોય, મને બોલાય જ નહીં, એટલે શું બોલાય જ નહીં. બોલો, ઠેઠ સુધી જાય, ભણેશજીનો દીકરો આવ્યો હોય મોટો. બોલો, આ બધા ભંગારોની નિશાની છે, આદર્શ નિશાની નથી, આદર્શતાની નિશાની નથી. હું પૂછતો નથી હું કેટલા આવું કરો છો, કારણ કે તમે બધા આદર્શ છો, તમે ઓછા ભંગાર છો. પણ આવું ના કરાય, કોઈ દિવસ સ્ટ્રેસમાં નહીં આવવાનું. ચોપડી હાથમાં રાખો એટલે સ્ટ્રેસ થઈ જાય, એક ટેન્શન વધી જાય નહીં, ફ્રી થઈ જાઓ. બસ બિલકુલ ફ્રી થઈને કરો.